આલુના ચિપ્સવાળા ભજીયા તો ઘણા ખાધા, તો હવે આલુના લચ્છા પકોડા ટ્રાય કરીએ. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. फ्रेंड्स, आज हूँ आपनी साथे शेर करीश नानाथी लईने मोटा दरेकने भावे एवा क्रिस्पी आलू लच्छा पकोड़ानी रेसिपीने કે જેને ટી ટાઈમ સ્નેક્સમાં અને ઇવન ડિનરમાં પણ ખાવાની એટલી જ મજા આવે છે. અને આ ઉપરાંત હું આપની સાથે શેર કરીશ અમુક નાની નાની ઇમ્પોર્ટન્ટ બાબતો કે જેના કારણે આ પકોડા છે એકદમ જ સરસ ક્રિસ્પી બને છે. તો વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ચાલો ફટાફટથી જોઈ લઈએ આ ક્રિસ્પી આલુ લચ્છા પકોડાની રેસિપીને. પરંતુ એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ અવનવી વાનગીઓના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો વિડીયો પસંદ પડે તો તેને લાઇક કરવાનું, શેર કરવાનું અને નીચે કમેન્ટ બોક્સમાં कमेंट करना ना भूलता, क्योंकि प्यार करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है. आलू लच्छा पकोड़ा बनावा माटे मैं अहींया 4 मीडियम साइज़ना बटेटा लई लीधा छे, जेनी स्किनने मैं निकाળી દીધી છે. અને હવે આ મીડિયમ સાઇઝના ગ્રેટરથી આપણે તેને ગ્રેટ કરી લેશું. અને ગ્રેટ કરતી વખતે બટેટાને આપણે આ રીતે આડું રાખશું, આ રીતે ઊભું નહીં રાખીએ, જેથી કરીને આપણે તેને એકદમ સરસ લાંબા લચ્છા પાડી શકાય. અને ત્યારબાદ આ આલુ લચ્છાને આપણે તરત જ પાણી ભરેલા બાઉલમાં એડ કરી દઈશું. અને ત્યારબાદ આ રીતે હાથેથી થોડું ઘસીને આ આલુ લચ્છાને આપણે 3 થી 4 વખત ખૂબ સરસ રીતે પાણીથી ધોઈ લેશું, જેથી કરીને બટેટાની અંદર જે સ્ટાર્ચ હોય એ બધું નીકળી જાય અને જે આપણે આલુ લચ્છા પકોડા બનાવીએ એ સરસ ક્રિસ્પી બને. ચાર વખત પાણીથી ધોઈ લીધા બાદ આપ જોઈ શકો છો પાણી હવે પહેલાં જેટલું ક્લાઉડી નથી બન્યું, મતલબ કે બટેટામાંથી સ્ટાર્ચ છે ઘણું બધું નીકળી ગયું છે. પણ ફરી એક વખત આ જે આલુ લચ્છા છે એને આપણે પાણી ભરેલા બાઉલમાં એડ કરી દઈશું. અને તેમાં 1 ટીસ્પૂન નમક એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે આ આલુ લચ્છાને આપણે નમકવાળા પાણીમાં 10 મિનિટ માટે પલાળી રાખશું, જેથી કરીને જે આલુ લચ્છા છે એમાં નમકની થોડી ખારાશ આવી જાય અને જો થોડો ઘણો પણ સ્ટાર્ચ બાકી રહી ગયો હોય તો તે નીકળી જાય. અને ફ્રેન્ડ્સ, આ રીતે 3 થી 4 વખત આલુ લચ્છાને પાણીથી ધોવાની અને પછી આ નમકવાળા પાણીમાં પલાળી રાખવાની પ્રોસિજર છે એને તમે સ્કીપ ના કરતા, કેમ કે એ રીતે કરવાથી બટેટાનો સ્ટાર્ચ છે એ બધું નીકળી જશે અને પછી જે પકોડા બનાવશું એ એકદમ જ સરસ ક્રિસ્પી બનશે. 10 મિનિટ બાદ આ આલુ લચ્છાને આપણે આ રીતે હાથેથી દબાવી અને તેમાંથી બધું પાણી નીકાળી દેશું. અને ત્યારબાદ તેને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ આપણે તેમાં 1 ટેબલસ્પૂન આદુ અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, જો તમે લસણ ના ખાતા હોય તો તમે એકલા આદુની પેસ્ટ પણ એડ કરી શકો છો અથવા તો આદુને ખમણીને પણ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં 1/2 ટીસ્પૂન જેટલું નમક એડ કરી દઈશું. અને આ જે નમક છે એ આપણે પકોડા માટે બાઇન્ડિંગ માટે જે લોટ એડ કરશું એના ભાગનું એડ કરવાનું છે. અરાઉન્ડ 1 ટેબલસ્પૂન બારીક સમારેલી કોથમીર એડ કરી દઈશું. તીખાસ માટે 2 નંગ સમારેલા લીલા મરચાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં 2 ટેબલસ્પૂન કોર્નફ્લોર એડ કરી દઈશું. અને અહીંયા કોર્નફ્લોરને બદલે તમે તપકીરનો અથવા તો ચોખાના લોટનો પણ યુઝ કરી શકો છો. અને જો ચોખાનો લોટ પણ અવેલેબલ ના હોય તો પૌવાને ક્રશ કરી અને 2 ટેબલસ્પૂન જેટલા એ ક્રશ કરેલા પૌવાને પણ એડ કરી શકો છો. અને કોર્નફ્લોરને એડ કરવાથી પકોડાની અંદર સરસ ક્રિસ્પીનેસ આવે છે. અને ત્યારબાદ આપણે તેમાં મેંદો એડ કરવાનો છે, પણ મેંદો આપણે એકસાથે એડ નહીં કરી દઈએ. પકોડામાં સરસ બાઇન્ડિંગ આવી જાય એટલો જ મેંદો એડ કરવાનો છે, એટલે આપણે થોડો થોડો એડ કરતા જશું અને ચેક કરતા જશું. તો અહીંયા હું પહેલાં 2 ટેબલસ્પૂન જેટલો મેંદો એડ કરીશ. અને ફ્રેન્ડ્સ, મેંદાને બદલે તમે ચણાના લોટનો પણ યુઝ કરી શકો છો.
અને હવે આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. હજુ પ્રોપર બાઇન્ડિંગ નથી આવ્યું એટલે હજુ 1 ટેબલસ્પૂન મેંદો એડ કરીશ અને તેને મિક્સ કરી દઈશ. પકોડા માટે સરસ બાઇન્ડિંગ આવી ગયું છે તો આપણું આલુ લચ્છા પકોડાનું બેટર તૈયાર છે. ત્યારબાદ એક કડાઈમાં તેલ લઈ આપણે તેને પ્રોપરલી ગરમ કરી લેશું અને ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે પકોડા ઉતારી લેશું જેથી કરીને પકોડા છે એ તેલ ચડેલા ના થાય. અને ત્યારબાદ ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આ પકોડા લાઇટ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. પકોડા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે તો હવે આપણે તેને તેલમાંથી નીકાળી દઈશું અને આ રીતે તેમાંથી વધારાનું તેલ જે છે એ કાઢી લેશું અને ત્યારબાદ તેને આપણે ડીશમાં ટ્રાન્સફર કરી દઈશું. અને હવે આ રીતે આપણે બીજા બધા પકોડા પણ ઉતારી લઈએ. અને લાસ્ટમાં જ્યારે બધા જ પકોડા ફ્રાય થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ત્યારબાદ આ લીલા મરચાંમાં સ્લીટ કરીને તેને ફ્રાય કરી દઈશું. કેમ કે પકોડા સાથે તળેલા લીલા મરચાં ખાવાની ખૂબ જ મજા આવે છે. અને હવે લાસ્ટમાં આપણે આ આલુ લચ્છા પકોડા ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ તૈયાર છે એકદમ જ સરસ ક્રિસ્પી અને ગરમા ગરમ આલુ લચ્છા પકોડા કે જેને કોથમીર અને ફુદીનાની લીલી ચટણી અને સોસ સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ વરસાદના સિઝનમાં આ આલુ લચ્છા પકોડાને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકિ જિંદગી ખૂબસૂરત હૈ.